આમાં ઓલી કઈ ફ્લેવર હતી? આ રબડી છે, માવાની રબડી. આ ક્રીમ છે, નવલું નજરાણું. નવલું નજરાણું. કેટલા કિલોનો થતો હશે? 5 કિલોની આસપાસ હશે. 5 કિલો વજન ગુરુ કર્યું છે કે નહીં આવ્યું? નથી, હજી કદી નથી કરી. ટ્રાય ઘણી કરી, 4-5 જણાએ ટ્રાય કરી. એક અહીંયા એક ડેડિયાપડાના એક ગામડાનો ભાઈ હતો કે અમારે ગામમાં એક બાલટી લાડુ ખાઈ છે. મેં કહું વાંધો નહીં લઈ આવ્યો. સ્પેશિયલી ભાઈ 4 વ્હીલમાં એ ભાઈને લઈ આવ્યો હતો, ગામડાનો દેશી જેવો હતો. એ અડધી ડીશ ખાધી ને તો શેડા નીકળવા માંડ્યા. નહીં, આ માવો છે. માવો છે, મોઇશ્ચરાઇઝ કરેલો છે માવો, ફ્રીજમાં રાખીને એને કડક કરીને ને સ્પેશિયલ આમ ઘસાવા માટે. આ લોકો ચીઝ વિડીયોમાં બધા એમ કે ચીઝ પણ એકચ્યુઅલી ચીઝ નથી. માવો પણ ઓલો પીળા કલરનો છે. આખો આ અમાર ગાયનો માવો પીળો આવે, આ ભેંસનો માવો. ભેંસનો માવો. આ હેવી ના પડે. બરાબર. ગાયનો માવો તમે ખાઓ ને તમે હેવી પડે, હાર્ડ. આને પછી તમે અલગ પછી તૈયારી કરો છો? હા, આ પ્યોર ભેંસનો માવો. આ તમે કદાચ ખાઈ ગયા હોય આખી ડીશ કમ હેવી ના પડે. આ કેટલા જણા ખાય? આ 10 પ્લસ. 10 જણા. આજે આપણી જે શરત છે એ 1 જણા માટેની કે 2 જણા માટે? એક ભાઈ ગોલો ખાવ ને 10,000 રૂપિયા લઈ જાઓ ભાઈ. નવલું નજરાણું. નવલું નજરાણું. કાળું જંગલ ખાઈને થોડો અંદર. ઓલું લઈ લે ને અંજીર પિસ્તા અને ઓલે સ્ટ્રો સ્ટિક. આનો ટાઈમ લિમિટ કરી કે ટાઈમ ઓગળા પેલા ખાઈ જવાનો. ટાઈમ લિમિટ તો હું ઓગળી જાય પેલા ખાઈ જવાનો. હા, તેનો કઈ મતલબ નહીં. અડધી કલાકમાં ટાઈમ લિમિટ તો. ચોકલેટ ચિપ્સ. અંજીર છે ને? હા, અંજીર. મજા દે ને ભાઈ, મજા આવવાની છે તમને વિડીયોમાં જોવાની. બાકી તો જે ખાઈ જાય. બાબાએ પછી કેટલો ગોલો પૂરો કર્યો? અડધો તો માન થયો હતો એને. અડધો કરવા પછી એને જાતે જ એને કહી દીધું કે ભાઈ હવે મારાથી નહીં ખૂટે, હવે બીજા બધા. નહીં, એના ભેગા જે ભાઈ આવ્યા હતા ને એ કીધું કે ભાઈ હવે તો મૂકી દો. લાળ ટપકવાને અંદર ડીશમાં પડવા માંડ્યો. પછી એ લોકોએ તો જાતે જ કહી દીધું. આ કઈ ચોકો છે ને? આ ચોકલેટ સિરપ. ચોકલેટ સિરપ. હા, ખવાય. ઉપવાસની આવશે. હાલો, ફ્રૂટ પંચ આવે, મેંગો આવે, મેંગો માવા મલાઈ આવે, રજવાડી મેંગો આવે, કરંટ આવે. હા, રાજભોગ આવે, સ્ટ્રોબેરી ક્રશ. અહીંયાથી હટશે ત્યારે ફ્લેવર પાઇનેપલ. ચમચી લઈ લીધા. રોઝ. આ બ્લુબેરી. આ બધા આપણે હાથે જ બનાવવાનું? બધે આપણે જાત. એ કોઈ મેન્યુફેક્ચરિંગ કોઈ આપણું જ બહારથી એ કોઈ નહીં.
આજે એને પાછળનો નજારો જોઈ લઈએ. આજે એક ગોલામાં આજે અમે બધા મજા આવી ગઈ હતી, બધાને ફોટા ને વિડીયો બનાવવાની છે. અને આપણી સાથે જે તમારું નામ શું છે? સમરભાઈ. તમારું તમારું મિહિર કામલે. વાહ, ચીલ પટેલ. તમારું નામ કઈ છે? અમીનભાઈ. અમીનભાઈ. હવે એમને મને ખાસ કીધું કે આ ગોલો છે ને, એક ગોલો ખાઈ જાવ 10,000 રૂપિયા લઈ જાવ. 10,000 રૂપિયા લઈ જાવ. ગોલાની કિંમત છે 999. અને આ ગોલા વિશેની બીજી વાત કયો તમે? બીજા કોઈ કોણ આવ્યું હતું પછી ટ્રાય કરવા માટે? ઘણા આવી ગયા, ગામો ગામથી ઘણા, માની લો કે 5-7 જણા આવી ગયા, પણ પૂરો નથી કરી ગયા. આપણે જે બી પૂરો કરી નાખીએ ને 10,000 રૂપિયા ઇનામ આપણા તરફથી. અને આ ગોલો ખાઈ જાવ 10,000 રૂપિયા લઈ જાવ. અને મને ખાસ અમીનભાઈ કીધું કે તમારે છે ને એકલાથી નહીં ખૂટે, એટલે સ્પેશિયલ આપણા જે મિત્રો અહીંયા આવી ગયા છે એમના કે આજે આપણે પૂરો કરવાના છે. એ એમ કે છે કે 10 જણાય પૂરો નહીં કરી શકે. સાચી વાત છે? 10 જણાય પૂરો નહીં કરી શકે. હા, 10 જણા માટે ઇનફ છે. ઇનફ છે. ચાલો હવે તૂટી પડશું ભાઈ. હવે તમે પણ આજે તમારો ગોલો અમે તમને આજે ટેસ્ટ કરાવીએ. જો ભાઈ ચાલુ કરી દે. આ જોજો પેલા આપણા સબસ્ક્રાઈબર માટે. અને ભાઈ આ ગોલો હોય ને, મને તો કોઈ લાગતું નથી કે કોઈ પૂરું કરી. તમે તો એકની વાત કરો. હું મને કે 2 જણાનું કામ નથી આ ગોલો પૂરો કરવાનો. 2 જણા, કારણ કે એટલું બધું હેવી છે. 4 તો આઈસ્ક્રીમ ઉપર, આ 5 કિલો ઉપરથી વધારે થતું હશે વજન. વજન નથી કર્યું, અંદાજે આપણે 5 કિલો જેવું ટાર્ગેટ છે. મારા ખ્યાલથી 5 કિલો કરતા વધારે હશે. ટેસ્ટિંગ ચાલુ કરો આપણે. તમે પણ આજે ટેસ્ટ કરવા છે. મેન તો ગોલો ખાવાની મજા ક્યારે રાખો? જે કલર. બાકી ગોલો તો બધી જગ્યાએ સેમ મળે, બરફનો જ બનાવવામાં આવે. પણ મેન જે કલર, એના હિસાબે જે આપણે જે કલર હોય ને તો જ ખાવાની મજા આવે. જે એનું અંદર જે સ્વીટનેસ બી અમુક ફેરી શું છે કે ગોલામાં વધારે હોય તો પછી ખાઈ મજા નહીં આવે. અને માવા ને તમે જોવો યાર, આ હજુ હું ખાલી ઉપરથી જ કાઢું છું. અંદર શું શું નાખ્યું છે આપણે એમાં? છે ફ્લેવર છે, ક્રીમ છે, માવો, રબડી ને અલગ અલગ ચોકલેટનું ટોપિંગ, અલગ અલગ ફ્લેવર ને બધી જાતના ડ્રાય ફ્રૂટ, કાજુ. મેં એવું સાંભળ્યું તમે વર્ષે 2 વર્ષે કંઈક નવા જ ગોલા લઈ આવ્યા. નવા આની પહેલા કઈ કોઈ ગોલો? એટલે આની પેલા અલબેલું નજરાનું હતું. એમાંય તમે કઈ ઇનામ રાખ્યું હતું આપણે 2,000 રૂપિયાનું, પછી 5,000 રૂપિયા કર્યા. નવું કોન્સેપ્ટ કર્યો 999 વાળો, નવલું નજરાનું. વાહ. તમને ખવડાવો છે બોલો? કાકા બધાના ગામને ખવડાવે. કેવું લાગે છે ભાઈ? અમે તો અહીંયાના જ છીએ સ્પેશિયલ. અમે બધા ભાઈબંધો ટ્રીટ કર્યું કે એક્ઝામ પરથી તો અહીંયા આવીએ તો સ્પેશિયલ આ ઘોડો ખવા આવીએ બધા. અને જગ્યા એવી છે, લોકેશન એવું મસ્ત છે ભાઈ. ઘોડો એવો છે જેની અંદર આજે ક્રીમ નાખ્યું છે ને મલાઈ ને રબડી નાખ્યું છે ને, એના હિસાબે જો ટેસ્ટ કરવાની જે કોમ્બિનેશન છે ને બધું મજા આવે છે. નકર અત્યારે તો ઠંડુ વાતાવરણ છે, પણ તોય અહીંયા અત્યારે ગોલો ખાવાનું ભૂલતા નથી. જ્યારે ઉનાળામાં આવું ત્યારે તો વારો ના આવે. સુરતથી લોકો અહીં ખાવા પણ આવતા હોય છે ને. સુરત છે, અમદાવાદ છે. ઓકે. અને બીજી એક વાત કહો તો તમારે સ્પેશિયલ કે આવું અમારી દુકાનની અલગ રીતના કે બીજું કોઈ એવું કંઈ યાદગાર રહી કે કોણ આવ્યું ખાવા? ઓલા લંડનના એક પાર્લામેન્ટના મેમ્બર આવ્યા હતા અમારી શો ઉપર. પાર્લામેન્ટના મેમ્બર જે આવે ને, હા, એ આવેલા અમારી બ્રાન્ચ ઉપર. તમે જોવો છો ને, જો આ પાર્લામેન્ટના નંબર એ લોકો મેમ્બર હતા, એ લોકો ગોલો ખાવાના. જો આ ફોટો દેખાય ને, વિચાર કરી લ્યો કે ક્યાં ક્યાં લગી નહીં માણસો ખાવા આવતા હોય છે. અને અમે તો પહોંચી ગયા છે સ્પેશિયલ. સુરતથી બહુ નજીક જ થાય. કેટલા થતું હશે અહીંથી? 50 કિલોમીટરની આસપાસ. 50 કિલોમીટર. અને આ ગોલો કેટલા મોટા મોટો છે કે ગુજરાતમાં? હા, બધા ગુજરાતમાં મોટામાં મોટો હેવી ગોલો આપણો. બરાબર. અને હેવી ઇનામ એમનું પાછું.
ગોળો ખાવ 10,000 લઈ 10,000 રૂપિયા લઈ જા એવી ઇનામ બી આપણું એવી ગોલો આપણો એટલે આપશો કરે ને 10,000 કોઈ ખાઈ જાય તો હે આપશો કરે ને 10,000 હા ચોક્કસ જો ભાઈ પ્રોમિસ કિયા જો ભાઈ આપણા વિડીયોમાં ઓન રેકોર્ડ બોલી જશે સાહેબ એને જે વિશેષ શું હોય 10,000 પ્લસ ગોળો પણ ફ્રી માં હો ભાઈ આ ગોલો બી ફ્રી પ્લસ આવી જાવ 10,000 પહોંચી જાવ અને ગોળો ખાઈ જાવ મળશું પાછા આવી રીતના અનોખા વિડીયો અનોખી દુનિયા અનોખો સ્વાદ લે ત્યાં લગીને આપણી આ કમલેશ ચેનલને સબસ્ક્રાઇબ કરજો જેને લાઈક કરજો એક comment બીજી એક કરજો. ડીશ અને આજે રજવાડી જે મલાઈ ગોલા ઈ ખાવાનું તો ભૂલતા નહીં તમે કયું કીધું બીજું એક અમારી રેગ્યુલર વેરાયટી ડ્રાય ફ્રૂટ માવા મળે ડ્રાયફ્રૂટ માં મળે એ રનિંગ આઈટમ ઓકે એનો પણ આપણે ટેસ્ટ કરશું ફિલહાલ હવે અત્યારે અમે છે ને ગોળાના ફૂટાડાનો કરીએ મને એવું લાગે છે કે અમારે આ અડધી કલાક તો બેવું પડશે અડધી કલાકે ખૂટી જશે ને અત્યારથી મારી વિકેટ તો પડવા જ માંડી છે મારે કારણ કે આ આપણું કામ નથી આપણે આ ગુલો ખાવા આવજો મજા આવશે જય માતાજી જય મોગલી જય હિન્દ બાય બાય